नमस्कार मित्रों, स्वागत है अमारी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। मित्रों, राज्य सरकार द्वारा महसूली प्रक्रिया ने सरलीकरण माटे वधु एक महत्वनो निर्णय लेवामां आव्यो छे, तो आज आपणे आ वीडियो में तेना विशे चर्चा करीशुं। ते पहेला जो आपणी आ चेनल पर नवा होय अने चेनल ने सब्सक्राइब न करी होय तो चेनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकॉन प्रेस करी अने ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, જેથી કરી જમીન બાબતે કે અન્ય કોઈ પણ બાબતે જ્યારે પણ નવી માહિતી મૂકવામાં આવે ત્યારે તેનું નોટિફિકેશન આપને મળી જાય। તો ચાલો શરૂ કરીએ આજનો આપણો ટોપિક। મહેસૂલી પ્રક્રિયાના સરળીકરણ માટે જમીનની તકરારી નોંધ બાબતે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય કરવામાં આવેલ છે, તો તેની વિગતવાર સંપૂર્ણ માહિતી જોવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરી આ જમીનની તકરારી નોંધ બાબતે જે કઈ નિર્ણય કરવામાં આવ્યો છે તેની સંપૂર્ણ માહિતી આપને મળી જાય। તો આ માહિતી પહેલા આપણે અત્યારે જે જમીનમાં 6 નંબર હકપત્રકમાં જે નોંધ પડાવવાની પ્રક્રિયા છે તેના ઉપર થોડી નજર કરીએ। તો અત્યારની પ્રક્રિયા એવી છે કે અરજદાર દ્વારા એપ્લિકેશન તૈયાર કરી અને તે એપ્લિકેશન ઈધરા કેન્દ્ર ખાતે આપવામાં આવે છે, અને ત્યારબાદ ઈધરા કેન્દ્ર દ્વારા તેની ઓનલાઈન એન્ટ્રી કરી અને 6 નંબર હકપત્રકની નોંધ પાડવામાં આવે છે। ત્યારબાદ તેનો નોંધ નંબર જનરેટ થાય છે અને આ નોંધ પાડ્યા બાદ તેની જમીન મહેસૂલ કલમની 135D નોટિસ જનરેટ થાય છે અને જે કંઈ હકહિત ધરાવતા હોય તેઓને આ નોટિસની બજવણી કરવામાં આવે છે, અને આ દરમિયાન જો કોઈને વાંધો કે તકરાર હોય તો તે બાબતે મામલતદાર કચેરીમાં તેઓ પોતાનો વાંધો લેખિત અથવા તો ઇલેક્ટ્રોનિક સ્વરૂપે આપી શકે છે, અને ત્યારબાદ મામલતદાર દ્વારા તે અન્વયે તકરારી કેસ ચલાવવામાં આવે છે અને આ તકરારી કેસના નિર્ણય મુજબ તે નોંધનો નિર્ણય કરવામાં આવે છે। અને જો અરજદારને આ મામલતદારના નિર્ણયથી કોઈ તકરાર હોય અથવા તો તે નિર્ણયને માન્ય ન હોય તો તેઓએ ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં જમીન મહેસૂલ નિયમોના નિયમ 108(5)ની જોગવાઈ મુજબ અપીલ અરજી કરવાની થાય છે અને ત્યાં પણ અપીલ કેસ ચલાવવામાં આવે છે, અને જો અપીલ કેસ બાદ પણ જો અરજદારને કોઈ નિર્ણયથી નારાજગી હોય તો તેઓએ કલેક્ટર કચેરીમાં જમીન મહેસૂલ નિયમોના નિયમ 108(6) હેઠળ રિવિઝન અરજી કરવી પડે છે, અને આ રિવિઝન અરજીમાં આધાર પુરાવાને ધ્યાને રાખીને કલેક્ટર દ્વારા નિર્ણય કરવામાં આવતો હોય છે, અને છેલ્લે અંતે જો કલેક્ટરના નિર્ણયથી પણ અરજદાર નારાજ હોય તો તેઓને મહેસૂલ પંચ વિવાદની કચેરી ખાતે તે કલેક્ટરના હુકમ સામે અપીલ કરવી પડે છે। આમ જો નોંધ બાબતે કોઈ તકરાર હોય તો અરજદારે સૌ પ્રથમ મામલતદાર કચેરીમાં વાંધા અરજી આપવી પડે છે, ત્યારબાદ જો મામલતદારના હુકમથી પણ નારાજગી હોય તો તેઓને ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં અપીલ કરવી પડે છે, અને ડેપ્યુટી કલેક્ટર કચેરીના હુકમથી પણ નારાજગી હોય તો તેઓને કલેક્ટર કચેરીમાં તે નોંધને રિવિઝનમાં લઈ જવી પડે છે। તો આમ ત્રણ સ્ટેજે આ તકરાર ચાલતી હતી અને ત્યારબાદ જ મહેસૂલ પંચ વિવાદમાં જવાનું થતું હતું। તો હવે આ બાબતે રાજ્ય સરકાર દ્વારા એક આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલ છે, જેમાં જો કોઈ પણ નોંધ બાબતે તકરાર હોય કે વાંધો હોય તો જે મામલતદાર કચેરીમાં અરજી આપી પડતી હતી અને ત્યારબાદ ત્યાં તકરારી કેસ ચાલતો હતો તેના બદલે હવે ડાયરેક્ટ આ તકરાર અહીંયા ડેપ્યુટી કલેક્ટર કચેરીમાં ચલાવવામાં આવશે અને ડેપ્યુટી કલેક્ટર સુનાવણી રાખી અને ત્યારબાદ તેનો નિર્ણય કરશે। તો આમ આ એક સ્ટેજ કાઢી અને ત્રણ સ્ટેજના બદલે બે સ્ટેજમાં નોંધની અપીલની કાર્યવાહી કરવામાં આવેલ છે। તો આ નિર્ણય બાબતે આપણે જે સીએમઓ ગુજરાત દ્વારા જે પોસ્ટ કરવામાં આવેલ છે તે પોસ્ટની વિગતે આપણે માહિતી મેળવીએ। તો આપ અહીં જોઈ શકો છો કે આ પોસ્ટ એ સીએમઓ ગુજરાતના ઓફિશિયલ ટ્વિટર પર તથા cmogujarat.gov.inની સાઇટ પરથી આપણે જે ત્યાંથી ના પોસ્ટ આપણને મળેલ છે, તો આની વિગતો આપણે જોઈએ।
મહેસુલી પ્રક્રિયા સરળીકરણ માટે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનો વધુ એક નિર્ણય, તો તેમાં જમીન તકરારી નોંધની સુનાવણી હવે સીધી પ્રાંત અધિકારી કક્ષાએ થઈ શકશે। જે આપણે આગળ પ્રોસેસ જોઈ તે પ્રમાણે મામલતદાર કચેરીમાં સુનાવણી થતી હતી, હવે તેના બદલે જમીન તકરારી નોંધની સુનાવણી સીધી પ્રાંત અધિકારી કક્ષાએ થઈ શકશે। તો ત્યારબાદ અહીંયા એ જ વિગત છે કે અગાઉ તકરારી નોંધની પહેલા મામલતદાર કક્ષાએ સુનાવણી હાથ ધરાયા બાદ પ્રાંત અધિકારીની કક્ષાએ અને તે પછી કલેક્ટર સમક્ષ અપીલ કરવાની રહેતી હતી। તો આમ ત્રણ સ્ટેજે જે તકરારી નોંધ ચાલતી હતી। તો આમ ત્રણ તબક્કે મહેસુલી અધિકારીઓ સમક્ષ કરવાની થતી અપીલને સ્થાને માત્ર બે તબક્કે એટલે કે પ્રાંત અધિકારી અને કલેક્ટર કક્ષાએ કરવાનો મુખ્યમંત્રીની પ્રજાહિતકારી અભિગમ દ્વારા આ નિર્ણય લેવામાં આવેલ છે। અને આ નિર્ણયના પગલે હવે જમીન તકરારી નોંધ અંગે સમયમર્યાદામાં નિર્ણય થઈ શકશે અને બિનજરૂરી જે લિટિગેશન થતા હતા તેને નિવારી શકાશે। તો આ બિનજરૂરી લિટિગેશન નિવારવા તથા સમયમર્યાદામાં નિર્ણય થઈ શકે તેવા પ્રજાહિતના ઉમદા હેતુથી આ નિર્ણય કરવામાં આવેલ છે। અને આ બાબતે રાજ્યના મહેસૂલ વિભાગે આ અંગેનું પ્રાથમિક જાહેરનામું બહાર પાડ્યું છે અને આ જાહેરનામું આખરી એટલે કે ફાઇનલ થયા બાદ જ રાજ્યમાં આ પ્રક્રિયાનો અમલ થશે। એટલે કે હાલ આ જાહેરાત કરવામાં આવેલ છે, પરંતુ જે મહેસૂલ વિભાગ દ્વારા આનું ફાઇનલ એટલે કે આખરી જાહેરનામું જ્યારે બહાર પાડવામાં આવશે ત્યારબાદ આ પગલાંનો અમલ થશે। એટલે કે જમીન નોંધ બાબતે સીધી તકરારી નોંધે પ્રાંત અધિકારી સમક્ષ સુનાવણી રાખવામાં આવશે। તો આમ રાજ્ય સરકારના આ નિર્ણય દ્વારા જે તકરારી નોંધની ત્રણ તબક્કે સુનાવણી થતી હતી તેના બદલે બે તબક્કે સુનાવણી કરવામાં આવશે। એટલે કે પ્રાંત અધિકારી અને કલેક્ટર કક્ષાએ જ આમ તકરારી નોંધની સુનાવણી કરી અને બે તબક્કે સુનાવણી કરવામાં આવશે। તો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।